बरोडा डेरी में चालता सफेद दूध पाछळनो काळो कारोबार ग्रामजनो आजे बहार लाव्या हता। आज रोज वहेली सवारे ग्रामजनोए जन आक्रोश साथे कोटाली गाम में चालता सफेद दूधना काळा कारोबार सामे जनता रेड करी हती। वडोदराना सीमाड़े आवे कोटाली गामना सरपंच द्वारा सफेद दूध में भेड़सेण साथे लाखों रूपियानो भ्रष्टाचार थई रह्यो होवानो चौंकावनारो घटस्फोट स्थानिक जगदीशभाई रबारी अने ग्रामजनोए कर्यो हतो। ग्रामजनोए आक्षेप कर्यो हतो के कोटाली गामना सरपंच द्वारा गैरकायदेसर बांधकाम करी कम्पाउंडनी आड़मां विविध मंडळीओना दूधना टेम्पामांथी दूध काढीने नहेरमांथी मोटर मूकी पाणीनी चोरी करी पाणी भेळवीने मसमोटो भ्रष्टाचार आचरीने लोकोना स्वास्थ्य साथे चेड़ा अने बरोडा डेरीमां करोड़ोनी चोरी करी रह्यो छे। आ तमाम बाबते डेरीना अधिकारी तेमज पदाधिकारीओ पण सामेल होवानो घटस्फोट ग्रामजनोए कर्यो हतो। આ પાણી ઉમેરી અને દૂધ કાઢી અને કોટાલી મંડળીમાં થાય છે અને આ પણ ગેરકાયદેસર છે જે કેનોમાંથી પાણી લે છે અંદર જે દૂધ કાઢે છે જે કેનોમાંથી એ આ પાણી દ્વારા એ પાણી અંદર જે ટેમ્પા આવે એની અંદર ઉમેરે છે અને આજ અંદરગ્રાઉન્ડ જો આ ઉપર આરસીસી રોડ કરી દીધો છે અને અંદરથી દબાવી લીધી છે એટલે આ પ્રમુખ મંત્રી આપણે ગ્રામજનો મતલબ ગ્રામજનો આવે દૂધ અહીં લેતા નહીં કોટા મારું નામ ના લે વાત કરી એમને ના કીધું કેમ ના કીધું પણ એનું કારણ હું પ્રમુખ મંત્રી કેમ ના આવે ડેરી ઉપર હાજર દૂધ ભરવા માટે કોઈ આવ્યું નથી આજે દૂધ ભરા કરાય દૂધ ભરવા કોઈ આવતું નહીં સવાર હોય બે ટાઈમ ટેમમાં ચોરી કરવા આવે છે એટલે ચોરીનું દૂધ મંડળી બોલાવે દૂધ તો કોઈ ઘરાક છે નહીં પણ પોતાના જેટલા પણ ઘરાક છે તો સભાસદ છે તો સુધી પૂરા દૂધ ભરવા જાય છે એટલે બોકસ જ મંડળી ચાલે છે તો પછી દૂધ ભરવા આવવાના છે અને પ્રમુખ મંત્રી પણ કહી આવી શકવાના આ મહિને આક્ષેપ બરાબર છે ભાઈ આ ભાઈ આક્ષેપ કરે છે હવે એ એમનો આપણે મેં પિક્ચરને નહીં કહ્યું એવું નહીં એટલે તમને તમારા પર જે આક્ષેપ કરે છે બરાબર છે પ્રમુખ મંત્રી અત્યારે કેમ આ સ્થળ ઉપર ના આવે જગદીશભાઈ વાત કશું નહીં કોટાલી મંડળી ની ડેરી બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો કોટાલી મંડળી ની બોગસ ડેરી બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો કોટાલી મંડળી ની બોગસ ડેરી બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો કોટાલી મંડળી ની ડેરી બોગસ બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો કોટાલી મંડળી ની બોગસ ડેરી બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો કોટાલી મંડળી ની બોગસ ડેરી બંધ કરો બંધ કરો કોટાલી ગ્રામજનો અમે અહીંયા અત્યારે આવ્યા કોટાલી ગામની અમારી મંડળી બોલાય છે અહીંયા આગળ કેનલ ઉપર પણ અમારે જે કોટાલી ગામની મંડળી જે કોટાલી ગામમાં જોયું એની જગ્યાએ આ હરણીના સીમમાં છે તો એક તો પહેલાં એ મોટા મોટું એક અમે બીજું કે અમારા કોટાલી ગામના દરેક સભાસદો એ સુખલીપુરા ગામમાં દૂધ ભરવા 2 કિલોમીટર ભરવા જાય છે અહીં એક પણ જણનું દૂધ સ્વીકારવામાં આવતું નથી અને કેમ સ્વીકારવામાં નથી આવતું કે અહીં એમને સવાર સાંજ બે ટાઈમે જે જેટલા રૂટના ટેમ્પા ચાલે છે એ તમામ ટેમ્પા અહીં આગળ જે દૂધ નું કૌભાંડ બહુ મોટા પાયે ચોરી આટલા જ્યારથી ડેરી આપી છે ત્યારથી ચાલુ છે આજ સુધી ડેરીવાળાએ કોઈ પગલાં લીધા નથી આની ઉપર અને આપણે કેનલની અંદર આપણે તમે જોયું કે સબમર્સિબલ મોટર ઉતારેલી છે એ પણ કેનલમાં ચોરી કરીને એ સબમર્સિબલને દ્વારા જે પાણી આ બરોડા ડેરીના જે ટેમ્પા અહીં આવે છે દૂધ કાઢવા માટે એ દૂધ કાઢી અને પછી અંદર પાણી ઉમેરી અને પછી એ કોટાલીનું જે દૂધ સભાસદ તો કોઈ છે નહીં પણ એ દૂધ એ કોટાલીની મંડળીમાં જે ચોરીનું કાઢે છે એ કોટાલીની મંડળીમાં બોલાવે છે અને સભાસદ મંત્રી પ્રમુખ બધા ઘરના જ છે કનુ રબારી રાજુ રબારી અને એમના કુટુંબના અને એ દૂધ અહીંથી કાઢી
બરોડા ડેરીમાં બોલાવે છે કે ભાઈ આટલું કોટાલીની મંડળીનું દૂધ થયું, એ આટલા વર્ષો જ્યારથી પણ ડેરી આપી છે ત્યારથી બોગસ જ ચાલે છે અને બહુ મોટી પાયે દૂધની ચોરી ચાલે છે. અને બીજું કે જે બીજું વધારાનું દૂધ નીકળે છે એ પ્રાઇવેટ ડેરીઓમાં વેચી દે છે લોકો, એના માટે નાના નાના ટેમ્પર રાખેલા છે. એ આ ટેમ્પર પણ હું કેમેરામેનને કહીશ કે બતાવો. તો આ આ કૌભાંડ અમે ગ્રામજનોને ન્યાય મળે અને તાત્કાલિક આ મંડળી બંધ થાય, બંધ નહીં કરે તો અમે આનાથી મોટું આંદોલન કરીશું. અને ડેરી પણ એની ડેરીના જે મોટા મોટા અધિકારીઓ છે એ પણ આની સાથે મળેલા છે, એટલે એના ઉપર કોઈ એક્શન લેતા નથી. કારણ કે આ આમાંથી ચોરીમાંથી એ લોકોને પણ પૈસા આપતો હશે તો જ આને પણ એક્શન ના લે. કારણ કે સવારે જો આટલું અજવાળું હોય ને સવારે ટેમ્પા દૂધ કાઢવા આવે અને સાંજે આવે બે ટાઈમ, તો બીજા રૂટના ટેમ્પા અહીં શું કામ આવે? એમને તો જે ડાયરેક્ટ કપૂરે ચોકડીથી કે ફટે ચોકડી સીધા જવાનું, એની જગ્યાએ કોટાલી ડેરી પર મંડળી ઉપર આવી દૂધની ચોરી કરી અને પછી અહીંથી રવાના કરે છે. તો અમારા ગ્રામજનોની અને બધાની અમારી એક જ માગણી છે કે અમારું દૂધ સ્વીકારે એટલે આ મંડળી તો નહીં જ, કાં તો અમને ગામને અલગ મંડળી આપે ને આ મંડળી બંધ કરે ને પ્રમુખ મંત્રી અને એમને આ હોદ્દા પરથી દૂર કરે. બસ મંડળીના બાંધકામ માટે કોટાલી પંચાયતે કોઈ પરમિશન આપી નહીં, કારણ કે કોટાલી અંદર આ જગ્યા આવતી જ નથી. તો આ 99% તો આ ગેરકાયદેસર જ બાંધકામ છે, હરણીમાં આવે છે. તો એને પણ એ હરણીમાં અમે પણ જાણ કરીશું કે આ કોને પરમિશન આપ્યું તો આનું બાંધકામ કર્યું. અને બીજું કે જે ગામની મંડળી આપી હોય એ ગામમાં જ એને બાંધકામ કરવાનું હોય દૂધ મંડળી માટે, કે નહીં કે બીજી કોઈ બીજા ગામમાં જઈને, એટલે એ પણ આમ એક મોટું કૌભાંડ જ છે આ હોય. એનું પણ આના પછી નીકળશે, પણ પહેલાં પહેલું તો એ કે જ્યાં દૂધનું ચોરી થાય છે એ તાત્કાલિક અને તમામ રૂટ ટેમ્પા જેટલા કનુ રબારી રાજુ રબારી અને સગા સંબંધીને ચાલતા હોય એ તાત્કાલિક બંધ કરવા. બંધ નહીં કરે તો અમે ડેરીમાં એ કરીશું. અને બીજું કે આ જેટલા બધા રૂટ મળે છે તો રૂટ મળે છે તો આને જ કેમ આપે છે? કારણ કે એ કમાઈને આપે છે એટલા માટે એ લોકોને. એટલે તાત્કાલિક અમે એ કહીએ છીએ કે ભાઈ આ જે મંડળી છે એ તાત્કાલિક જિલ્લા રજિસ્ટ્રારને બી અમે આપવાના છે, અમે જે અરજી બનાવી છીએ કે આ મંડળી રદ કરો અને નવી કોટાળીમાં મંડળી આપો, નવેસરથી ઇલેક્શન આપો અને પ્રમુખ મંત્રી નવેસરથી નિમાય અને તમામ કોટાળી ગ્રામજનો ત્યાં કોટાળી ગામમાં દૂધ ભરે. કારણ કે અત્યારે 30-32 લોકોને સુખલીપુરા દૂધ ભરવા જવું પડે છે. અહીં તો કોટાળીનો એક પણ સભાસદ આવતો નથી કે કોઈ બીજો અન્ય પણ નથી આવતો, આખી બોગસ જ ડેરી ચાલે છે. તો આટલું બધું એક 100% અધિકારીઓને તો 100% જાણ હશે, કદાચ પ્રમુખ કે ઉપપ્રમુખને કદાચ જાણ નહીં હોય પણ બીજા બધાને જાણ હશે. કારણ કે આ તો જ્યારથી મંડળી આપી ત્યારથી આ કૌભાંડ ચાલે છે અને સૌથી મોટું ડેરીમાં સૌથી મોટું ચોરીનું કૌભાંડ આ જ જગ્યાએ થાય છે. તમામ અધિકારીઓથી મળીને બધા મળેલા હશે તો જ આ થાય. બાકી રૂટ સુપરવાઇઝર હોય છે, ચેકિંગ થતું હોય છે, એટલે એક લીટર કે બે લીટર કાઢવું હોય તો માણસ પકડાઈ જાય છે જે ટેમ્પામાંથી. હા, એક પણ નહીં, કોઈ ગાય ભેંસ બકરી કોઈ રાખતા નથી. અને આપણે તમે રજિસ્ટરમાં ચેક કરજો જે સભાસદ હશે એમના ઘેર પણ એક પણ ગાય ભેંસ કે બકરી નહીં હોય. કારણ કે આખું પાયેથી બોગસ ઊભું કરેલું છે, ચોરી કરે છે એટલે શરૂઆતથી ચોરી અને ઉપરથી ચોરી થાય તો જ નહીં. કારણ કે આમાં એક સાચો વ્યક્તિ સામેલ રહેવાનો નહીં. અમે આજે ડેરીમાં અમે અહીંથી બધા પછી ડેરીમાં જઈશું અને ડેરીમાં ચેરમેન સાહેબને અને વાઇસ ચેરમેનને અમે રજૂઆત કરવાના છે કે તાત્કાલિક આ મંડળી બંધ કરો અને આ જેટલા ટેન્કર કે ટેમ્પા અને નાના સિટી રૂટ ચાલે છે એ આ લોકોના તાત્કાલિક રદ કરે. 7:20 થઈ છે, અત્યાર સુધી કોઈ સભાસદ દૂધ ભરવા અહીંયા આગળ આવેલું નથી. અત્યારે અમે પ્રમુખ અને ઉપમંત્રીને ફોન કર્યો કે અહીંયા આવો, તમારું દૂધ અહીંયા આગળ લોકો લેવા આવ્યા છે કે નથી આયા જુઓ. અત્યાર સુધી અમે ફોન કર્યા છતાં એ લોકો આવ્યા નથી. એનો મતલબ એ થાય છે કે કોઈ સભાસદો કે કોઈ પણ વ્યક્તિ છે નહીં, અહીં આગળ ખાલી ચોરીનું દૂધ ભરાય છે. બીજું, આજે અમે રજિસ્ટર જોવું છે કોણ સભાસદો છે, કોણ છે મંત્રી છે, પણ કોઈ પણ વ્યક્તિ અહીંયા આગળ જવાબ આપવા તૈયાર નથી. એનો મતલબ એ છે કે અહીંયા આગળ ચોરીનું જ કૌભાંડ મોટા પાયે ચાલી રહ્યું છે. આ સમગ્ર કૌભાંડ બહાર પાડ્યા બાદ ગ્રામજનો રજૂઆત કરવા ડેરીએ પહોંચ્યા હતા, જ્યાં ઉપપ્રમુખ જીબી સોલંકીને રજૂઆત કરતા તેઓને યોગ્ય જવાબ મળ્યો ન હતો. ફક્ત ઉપપ્રમુખ દ્વારા આશ્વાસન આપી ભ્રષ્ટાચારને ડાબી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો આગામી સમયમાં ડેરીના સત્તાધીશો પગલાં નહીં લે તો જનદ આંદોલનની ચીમકી ગ્રામજનોએ મીડિયા સમક્ષ ઉચ્ચારી હતી. આજ સવારે જે કોટાલી દૂધ મંડળીના અમે સવારે ચેકિંગમાં આપણે મીડિયા સાથે ગયેલા તો કોઈ સભાસદ આવ્યા નહોતા. તો ત્યાર પછી અમે અત્યારે બરોડા ડેરીમાં આવ્યા છે અને વાઇસ ચેરમેન શ્રી જીબી સોલંકી સાહેબને મળ્યા. જીબી સોલંકી સાહેબે અમને સાંભળ્યા અને કીધું કે આ જે તમારું જે પણ હશે એ હું 2 કે 3 દિવસમાં યોગ્ય જવાબ અને યોગ્ય નિર્ણય લઈને તમને પૂરતો ન્યાય મળશે એવી હું એ કરીશ એવી અમને ખાતરી આપી છે. અને કદાચ આ કરતાં અમને હજુ નહીં મળે તો અમે અમારું ઉગ્ર આંદોલન દિલ્હીની બહાર ગેટે કરીશું. હા, એ જે કોટાલી મંડળી છે એ કોટાલી ગામનું નામની મંડળી બોલાય છે, પણ દૂધ કોઈ સભાસદ કોટાલી ગામનું નથી. એ જે બહારથી ટેમ્પા આવે છે
એમાં ચોરી કરી અને પછી એ મંડળીમાં કોટાલીની મંડળીનું દૂધ દહીં ભરવા ડેરીમાં ભરાય છે અને બીજું એ કનુ રબારી અને રાજુ રબારી.